ધાનેરા તાલુકાના ધાખા ગ્રામ પંચાયત ખાતે આજરોજ સરપંચ તેમજ ઉપસરપંચના વિરુદ્ધમાં રજૂ થયેલ અવિશ્વાસની દરખાસ્ત બાબતે બેઠક યોજાઈ હતી, જેમાં 8 સભ્યોએ સહી સાથે રજૂ કરેલી અવિશ્વાસની દરખાસ્ત. 8-8 સભ્યો આજે ગેરહાજર રહેતા અવિશ્વાસની દરખાસ્તનું અસ્તિત્વ ટકી શક્યું ન હતું. આજે ધાનેરા તાલુકાના ધાખા ગામમાં ગ્રામ પંચાયતમાં મળેલી બેઠકે ઇતિહાસ રચ્યો છે. ધાખા ગામના વર્તમાન સરપંચ સેધાભાઈ ઘસિયા સહિત ઉપસરપંચ સામે ગત 16 જૂનના રોજ ગ્રામ પંચાયતના 8 જેટલા સદસ્યોએ પોતાની સહી અને અંગૂઠા સાથે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરી હતી. સરપંચ તેમજ ઉપસરપંચને વિશ્વાસમાં લીધા વગર વિકાસના કામો કરે તેવા આક્ષેપો સાથે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી, જેને પંચાયત ધારા મુજબ આજરોજ ધાનેરા વિસ્તરણ અધિકારી DK ગોસ્વામી તેમજ ધાખા ગ્રામ પંચાયતના તલાટી મનીષાબહેન પુરોહિતની હાજરીમાં બેઠક યોજાઈ હતી. અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરનાર અને પસાર કરવા માટે ધાખા ગ્રામ પંચાયતના 8માંથી 1 પણ સભ્ય હાજર રહ્યા ન હતા. જ્યારે નિયમો પ્રમાણે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવા માટે મતદાન થયું હોય છે. જોકે આજની આ સભામાં ધાખા ગ્રામ પંચાયતના સરપંચ સાથે 4-3 સભ્યો હાજર રહ્યા હતા, જેના કારણે સરપંચ ઉપસરપંચ સામેની અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ શકી ન હતી. આજરોજ તારીખ 29/6/2021 ના 12 કલાકે ધાખા ગ્રામ પંચાયતના સરપંચ અને ઉપસરપંચ વિરુદ્ધ તારીખ 16/6/2021 રોજ આવે અવિશ્વાસની દરખાસ્ત બાબતે શ્રી DK ગોસ્વામી તરીકે મને વિસ્તરણ અધિકારી પંચાયત તરીકે ફરજ બજાવું છું. મને 88 અધિકારી તરીકે અહીંયા મૂકવામાં આવેલ હતો. આજરોજ સભા ચાલુ થતો ધાખા પંચાયતના હયાત કુલ 11 સભ્યો હતા, તે પૈકી સરપંચ ઉપસરપંચ સહિત કુલ 4 સભ્યોની હાજરી હતી. ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 56(2) મુજબ હયાત સભ્યોના 2/3 સભ્યોથી સરપંચ ઉપસરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ શકે, પરંતુ જરૂરી કોરમ ન થવાથી આવેલ અવિશ્વાસની દરખાસ્ત ઉડી ગયેલ છે. ધાનેરા તાલુકાના ધાખા ગ્રામ પંચાયતના સરપંચ સેધાભાઈ ઘસિયા સામે થતી રજૂઆત અને ફરિયાદોનો અંત આવતો નથી. 5 વર્ષના સમયગાળા દરમિયાન ધાખા ગ્રામ પંચાયત અનેક દુવિધા સામે લડતી આવી છે, જ્યારે આજે અવિશ્વાસની દરખાસ્તનો પણ ફિયાસ્કો થયો છે. ધાખા ગામના સરપંચ સેધાભાઈએ જણાવ્યું હતું કે અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરનાર ગ્રામ પંચાયતના સભ્યોએ પોતાની સહી કે અંગૂઠા ખોટી રીતે લીધા હતા. ધાખા ગ્રામ પંચાયતના ગ્રાન્ટ અને વિકાસના કાર્ય માટે સહી કરી હોવાનું સભ્યો જણાવી રહ્યા છે. મારા વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત આવે એટલે તાલુકામાંથી મને નોટિસ આપેલ, એટલે મેં બધા અમારા મેમ્બરોનો સંપર્ક કરતો કે ભાઈ શા માટે તમારે અવિશ્વાસ લાવવી પડી. હું તો જે કામ કરું એ બધા તમને વિશ્વાસમાં લઈને કરું, તો કે સરપંચ અમે તો તમારા વિરુદ્ધમાં કોઈ અવિશ્વાસ લાવેલ નથી, તો નોટિસમાં તમારી સહી છે. તો એમને કીધેલું કે સરપંચ અમે તો જે ધારાસભ્ય સાહેબ અને એમના માણસો અમારા પાસે સહી કરાવી, સહી અમે સાચી કરી, પણ કે વિકાસના કામો માટે અને ગામને ગ્રાન્ટ માટે એમએલએ સાહેબ અમે સહી કરી, તમારા વિરુદ્ધમાં અમે સહી કરેલ નથી. તે છતાં જે આપણે એજન્ડા કાઢી અને બધાની સહી લીધેલી હતી અને આજે મિટિંગ બોલાવી, તો જે મેમ્બરો હાજર હતા એ મારા તરફેણમાં મતદાન કર્યું અને કોઈ મારા વિરુદ્ધમાં મતદાન થયેલ નથી. તો હું આપણા માધ્યમથી MLA સાહેબને અને એમના માણસોને કહેવા માગું છું કે તાલુકા અને ગામના વિકાસમાં સહયોગ કરો, આવા દોધિયા બધા છોડી દો. તાલુકામાં ઘણા બધા પ્રાણ પ્રશ્નો છે, કે પ્રજાને પાણીનો પ્રશ્ન છે, કોરોના મહામારીની પ્રજા આદિ ઊભી થઈ શકી નથી, રસ્તા ખાડા પડેલા છે, તો વિકાસમાં ધ્યાન આપો ને. સરપંચને તમે ગામના, તમે MLA સાહેબ મારા ગામના નાગરિક છે, તો એમને તો ગામના વિકાસમાં સહયોગ થયો, તો હું આપના માધ્યમથી એમને પણ અપીલ કરું છું કે આ બધા કાવા દાવા છોડો અને વિકાસમાં સાથ આપો. ધાનેરા તાલુકાના ધાખા ગ્રામ પંચાયત ખાતે મળેલી બેઠક આજે ઇતિહાસ રચ્યો છે. અવિશ્વાસની દરખાસ્ત રજૂ કરનાર 8 સભ્યો પાસે સંખ્યા બળ હોવા છતાં પણ ગેરહાજરી રહેતા આ ઘટના ધાનેરા તાલુકાની પ્રથમ ઘટના હશે.